MS पेंट में मित्रों CCC एग्जाम में जे लोको गवर्नमेंट सर्वंट छे अने जे लोको CCC ની એક્ઝામ આપે છે તેમાં 5 માર્કનો પેઇન્ટનો ક્વેશ્ચન પૂછાય છે તેના વિશે આ વિડીયોમાં મિત્રો શીખીશું। નમસ્કાર મિત્રો, શિવસાગર ગાઈડ ચેનલમાં આપ સૌનું ફરી હાર્દિક સ્વાગત કરું છું। અહીં આપ સ્ક્રીન પર જુઓ છો MS પેઇન્ટ પ્રોગ્રામ ઓપન છે। અહીં સપોઝ અહીં ઇલિપ્સ ટૂલ્સ, અહીં સર્કલ ડ્રેગ કરવાનું છે। આ પ્રકારનો ક્વેશ્ચન મિત્રો CCC એક્ઝામમાં પૂછાય છે તે ટોપિક જ હું અહીં લઈ રહ્યો છું। અહીં સર્કલ બનાવવાનું છે। સપોઝ અહીં રેક્ટેંગલ ડ્રેગ કરીએ અને ટ્રાયંગલ ડ્રેગ કરીએ। હવે આ ત્રણેય શેપની અંદર કલર ફિલ કરવાનો છે। કલર ફિલ કરવા માટે અહીં પેન્ટ ટૂલ આપેલ છે। અહીં કોઈ પણ પેન્ટ ટૂલ લઈ કોઈ પણ કલર સિલેક્ટ કરી અહીં જે તે કલર આપ ફિલ કરો તે કલરનું નામ અહીં આપણે આની અંદર ટાઈપ કરવાનું છે। તે પ્રકારનો ક્વેશ્ચન્સ CCC એક્ઝામમાં પૂછાય છે। સપોઝ હું યલો, તો અહીં આ ત્રણેયની અંદર આપણે ટેક્સ્ટ ટૂલની મદદથી નામ લખીશું। તો અહીં એ વાળું જે ટેક્સ્ટ ટૂલ આવે છે તે ટેક્સ્ટ ટૂલ સિલેક્ટ કરી માઉસથી ડ્રેગ કરી જેટલું ટાઈપ કરવું છે એટલું માઉસથી ડ્રેગ કરવાનું છે। ત્યારબાદ અહીં ટેક્સ્ટ ટૂલનો કલર સિંગલ કલર 1 આવે છે। અહીં 4 કલર, અહીં આપણે વ્હાઇટ કલર ચૂઝ કરશું। વ્હાઇટ એટલે અહીં રાઇટિંગ વ્હાઇટ થશે, અહીં રેડ સપોઝ। ત્યારબાદ અહીં આઉટસાઇડ બારે ક્લિક કરશો એટલે રેડ ટાઈપ થઈ જશે। ફરી માઉસથી ડ્રેગ કરી હવે મિત્રો અહીં આ ગ્રીન, તો અહીં ગ્રીન ટાઈપ કરવાનું રહેશે। ત્યારબાદ અહીં યલો કલર, તો માઉસથી ડ્રેગ કરી અહીં આપ ટેક્સ્ટનો કલર હવે બ્લેક અથવા રેડ લઈ લેશું। અહીં બ્લેક લઉં છું અને યલો ટાઈપ કરશું। તો આ ફાઇલને અહીં સેવ કરવા માટે Ctrl+S અથવા તો ઓફિસ બટન અહીં લેફ્ટ સાઈડ સેવ એસ જેપીજીમાં આપ અહીં ડેસ્કટોપ પર આપનું જે રોલ નંબરનું ફોલ્ડર બનાવેલ છે તેમાં ડબલ ક્લિક કરી અહીં ક્વેશ્ચન નંબર જે આવતો હોય, આન્સર જે આવતો હોય, સપોઝ હું અહીં આન્સર 5 આપું છું। આપને જે એપ્લિકેબલ થતો હોય, જે લાગુ પડતો હોય તે અહીં આન્સર નંબર આપવાની અને સેવ કરવાનું। તો આ પ્રકારનો મિત્રો CCC એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાય છે। આશા રાખું છું ફ્રેન્ડ્સ આપને આ વિડીયો ગમ્યો હશે। આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો, શેર કરશો અને નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। ફરી મળું છું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે। ત્યાં સુધી મિત્રો જય હિન્દ, જય ભારત,